the theme verse we are reading. તીતસને પત્ર બીજો અધ્યાય ને 13મી કલમ જે આધાર વચન છે તે તરફ આપણે આવીએ. Titus second chapter verse 13 we are reading. તીતસ બીજો અધ્યાય ને 13મી કલમ આપણે વાંચીએ છે. Looking for the blessed hope and the glorious appearing of the great God and our Savior Jesus Christ. Shall we look to the Lord for his grace? એની કૃપા માટે પ્રભુ સામે તાકીએ. Loving Heavenly Father, in the exalted name of Lord Jesus Christ, which is above every name, unite our hearts in this sanctuary with heart full of worship, praises, thanksgiving, and adoration once again. Swargiya Premar Pita, Amara Tarnar Prabhu Isu Krishna, Unchya Karayala Namma, Je Naam Sarva Naam Karta Unchyu Ane Shrestha Che, Tamari Upasthiti Ma, Stuti Bhajan Ane Aradhana Sathe Pravesh Kariye Che. By simple faith we enthrone our Lord Jesus Christ as King of Kings and Lord of Lords in our midst. સરળ વિશ્વાસથી અમારા પ્રભુ અને પ્રભુને અમારા મધ્યે રાજાઓના રાજા પ્રભુઓના પ્રભુ તરીકે સ્થાન આપીએ છે. He alone may be exalted, all our eyes may not see anything, anybody but him only. અને અમારા સર્વની દ્રષ્ટિ તેના પર ઠરી રહે, કોઈ માણસ પર નહીં. Lord, our hearts may be tuned to hear thy small still voice this morning. પ્રભુ, આજે સવારે અમારા હૃદયોને એવા એકાગ્ર કરો કે તમારી ધીરી કોમળ વાણી અમે સાંભળી શકીએ. Wandering thoughts keep all of us all around us in thy full control. અમારા ભટકતા વિચારો લઈ લો, અમ સર્વ અને અમારી આસપાસના સર્વ વાતાવરણને તમારા પૂરા વશમાં રાખો. All our problems answer, our questions, diseases may be healed, bindings may be broken. Thy loving presence and living presence may be very close to every one of us and speak to us individually. સમસ્યાઓ હલ થાય, પ્રશ્નના ઉત્તર મળે, બીમારીઓમાંથી આરોગ્ય મળે અને તમારી પ્રેમાળ ઉપસ્થિતિમાં દરેક દરેકને આવકારવામાં આવે અને આશીષ આપવામાં આવે. Loving Heavenly Father, we pray that the world keep both of us in the power of the Holy Spirit and in the utterance that was given from thy word from through the Holy Spirit. પ્રભુ, બંનેને તમારા પવિત્ર આત્માનું સામર્થ્ય આપો અને પવિત્ર આત્મા અમને વાચા આપે. And Loving Heavenly Father, give all of us the ability to hear thy voice and also the decision to obey thee. વળી અમ સર્વ અને તમારી વાણી સાંભળવાને અને તમને આધીન થવાને નિર્ણય કરવાને મદદ કરો. And visit us in a new way. નવી રીતે અમારી મુલાકાત લો. And all the hindrances thou wilt remove and even in the remaining few meetings thy glory may be manifested in a fuller way. સર્વ અવરોધોને દૂર કરવામાં આવે અને બાકીની રહી ગયેલી થોડી સભાઓમાં તમારો જે મહિમા તે સાફ રીતે પ્રગટ કરવામાં આવે. We thank thee for those who are serving be in various capacities during these meetings, thy grace may be with them all and their families. જુદી જુદી પરિસ્થિતિઓમાં જેઓ તમારી સેવા કરી રહ્યા છે આ ખાસ સભાઓ દરમિયાન તેઓને તેમના કુટુંબોને અધિક કૃપા આપવામાં આવે. Both in this world and when thou comest, thou art going to show who serveth thee, who serveth thee not. અને જ્યારે તમે આવશો ત્યારે જેઓ તમારી સેવા કરે છે અને જેઓ તમારી સેવા નથી કરતા તે પ્રગટ કરવામાં આવશે. There is no big or small ministries. અને એવી કોઈ મોટી કે નાની સેવાઓ નથી. All ministries are thine and for thy name's sake we are doing it. અને સર્વ સેવાઓ તમારા માટે છે, તમારા નામે અમે તે કરીએ છીએ. Raise up many people who would sacrifice and come forward and serve thee. અને એવા ઘણા લોકોને ઉભા કરો જેઓ બલિદાન કરે, આગળ આવે ને તમારી સેવા કરે. Lord, we pray that thou wilt speak to us, bless the time together, giving thee glory. We pray in the name of Lord Jesus Christ. પ્રભુ, અમારી પ્રાર્થના છે, અમારી સાથે વાત કરો, અમારા સમયને આશીર્વાદિત કરો. સર્વ મહિમા તમને આપતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામથી માંગીએ છીએ. આમેન. We have been meditating on this theme from the first day, starting with the importance of the coming of the Lord Jesus Christ. આજે આધાર વચન છે તેના પર મનન આપણે પહેલા દિવસથી શરૂ કર્યું છે અને પહેલા દિવસ આપણે જોઈ ગયા પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનનો મહત્વ શું છે. There is nobody who loves the human beings like our loving God. આપણા પ્રેમાળ ઈશ્વરના જેવો પ્રેમ માનવ પર કરનાર બીજો કોઈ નથી. Among all the creations he loved man. સર્વ સૃષ્ટિમાં તેણે માણસ પર પ્રેમ કર્યો. He showered all his upon man. અને પોતાનું સર્વસ્વ જે હતું તે તેણે માણસને સોંપી દીધું. His image, તેની પ્રતિમા, and also his dominion or rulership, વળી તેનો અધિકાર, and his
close intimate communion and fellowship with man he shared. અને પોતાની નિકટની ગાઢ સંગત તેણે માણસની સાથે વહેંચી. Ungrateful man fell into sin. કૃતજ્ઞ માણસ પાપમાં પડ્યો. And neglecting, ignoring God's voice. દેવની વાણીને તેણે તુચ્છ ગણી. But still God loved man. તેમ છતાં ઈશ્વરે માણસ પર પ્રેમ કર્યો. He wanted to bring man to his original position of sharing his glory with him. અને માણસની સાથે પોતાનો જે મહિમા વહેંચવાનો એની જે પ્રથમની યોજના હતી ત્યાં સુધી પાછા લાવવાની તેની ઈચ્છા હતી. Sharing his rulership with him and also sharing his presence with him eternally. અને પોતાનો અધિકાર અને સનાતન કાળ સુધી પોતાની હાજરી તેની સાથે વહેંચવાની તેની યોજના તેણે પૂરી કરી. For that, Lord Jesus Christ had to leave the glories of heaven and had to come to this sinful earth. અને તેને માટે થઈને પ્રભુ ઈસુને આકાશનો મહિમા છોડીને આ પાપી પૃથ્વી પર આવવું પડ્યું. And offer himself as the perfect sacrifice for every human being so that he or she may be forgiven and admitted back to the fellowship of God. એ માટે કે દરેક અને દરેક માણસને સારું પોતાનું બલિદાન આપ્યું એ માટે કે હોય પુરુષ કે હોય સ્ત્રી તેને તેના પાપની માફી મળીને દેવની સાથે તેનું સમાધાન થાય. That is the first coming of the Lord Jesus Christ, which brings us back into fellowship with God. પ્રભુ ઈસુના પ્રથમ આગમન એ માટે હતું, એ સારું કે તે આપણને દેવની સંગતમાં ફરી ઉઠાવે. Every day we come nearer to the destiny of the world, so we have to make it a point to be sure whether we have received the benefit of the first coming of the Lord Jesus Christ, receiving his salvation in our life. આ જગતનો અંત પાસે છે માટે રોજ રોજ આપણે અંતની પાસે જતા જઈએ છે માટે આ જગતમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તનો પ્રથમવાર આવવાનો જે ઉદ્દેશ છે તેના આશીષો આપણે પ્રાપ્ત કર્યા છે કે નહીં તેની ખાતરી આપણે કરી લઈએ. We cannot afford to be careless about the first coming of the Lord Jesus Christ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રથમ આગમન વિશે આપણે બેદરકાર રહીએ તે પોસાય એમ નથી. When he offered himself for the shameful painful death on the cross, shedding every drop of his precious blood, that is for our forgiveness, for our cleansing, and also for our sanctification, and also to bring us to his original glory. અને આ જગતમાં આવીને પાપી માણસોને સારું તેણે વધસ્તંભ પર દુઃખ સહ્યું આપણે માટે લોહીનું ટીપે ટીપું આપ્યું એ માટે કે આપણને આપણા પાપોની માફી મળે આપણું પવિત્રીકરણ થાય અને આપણે તેના મહિમામાં પાછા પહોંચીએ. We have to turn our backs upon our sinful way of life and our style of living and turn to the cross of Lord Jesus Christ, humbling ourselves and confessing our sinfulness and asking the Lord Jesus Christ to forgive, cleanse and come into the light. આપણે આપણા પાપી જીવન પ્રત્યે આપણે પીઠ ફેરવવી પડશે, જીવનની જે શૈલી છે તે બદલવી પડશે, પાપ કબૂલ કરીને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવવું પડશે, ત્યારે તો તે આપણને ક્ષમા કરીને એની સાથે જીવવાને મદદ કરશે. Then on this sinful earth itself, anybody can enjoy the glory of heaven within. અને માટે ત્યારે તો જ્યારે નવો જન્મ પામીએ છે આ કોઈ પણ પાપી માણસ આ પૃથ્વી ઉપર આકાશનો મહિમા એનો સુખાનુભવ કરી શકે છે. Somebody asked DL Moody, do you have any hope of going to heaven? અને કોઈ કે ભાઈ DL Moody ને પૂછ્યું, ભાઈ તમને સ્વર્ગે જવાની કોઈ આશા ખરી? He smiled and said, I am already living there, man. અને એને કહ્યું, ભાઈ હું તો ત્યાં જીવી રહ્યો છું. You are asking about going to heaven. Now heaven has come down to me. I am living in heaven. અને તું મને પૂછે છે હું સ્વર્ગે જઈશ કે કેમ, પણ સ્વર્ગ નીચે ઉતરીને મારા હૃદયમાં આવ્યું છે અને હું તો ઓલરેડી સ્વર્ગમાં છું. There is no joy, no peace, no power, no sense of fulfillment in this world except in enjoying the salvation. જ્યાં સુધી આપણે તારણનો સુખાનુભવ ના કરીએ ત્યાં સુધી જીવનમાં કોઈ આનંદ કે શાંતિ કે જીવનની કોઈ પરિપૂર્ણતા જીવનમાં આવશે નહીં. Then for the sake of those who have received this free gift of salvation and also living a sanctified life, we can enjoy through what the salvation has supplied to us. વળી જેઓ આવા નવા જન્મના અનુભવમાં આવ્યા છે અને પવિત્રીકરણ પામ્યા છે તેઓ એ જાણે કે આ તારણ આપણને શું અધિક આપી શકે છે. Five kinds of grace. પાંચ પ્રકારની કૃપા.
And also four kinds of the power of the cross. चार प्रकार ना वधस्तम नु सामर्थ्य. Seven kinds of the power of the Holy Spirit at the time of salvation. तारण ना समये सात प्रकार ना पवित्र आत्मा नु सामर्थ्य. All this comes into us along with salvation. तारण नी साथे अबदा वरदानो अपने मरे छे. We may have victory over sin, all the devices of the enemy, appeal of the flesh, attraction of the world. And we can have 100% victorious life. આપણે પાપ ઉપર પરીક્ષણ ઉપર જગતના જે સર્વ આકર્ષણો છે અને દેહના જે સર્વ પરીક્ષણો છે એના ઉપર 100% વિજય ઈસુ ખ્રિસ્ત દ્વારા મેળવી શકીએ છે. And from 16th year we have been enjoying it in our life. અને 16 વર્ષથી માંડીને એ જીવનનો જીમ સુખાનુભવ કરી રહ્યો છું. We should know our riches as believers. વિશ્વાસીઓ તરીકે આપણી સંપત્તિ શી છે તે આપણે જાણવી જોઈએ. Employ all the riches of heaven and live a very rich life on this earth and make others rich also by having their mind enlightened about what they have at their disposal at the time of salvation. અને એટલા માટે આપણી સંપત્તિ શી છે તે આપણે જાણીએ અને આ પૃથ્વી ઉપર ધની જીવન જીવીએ અને બીજાઓને પણ ધની જીવન જીવવા મદદ કરીએ એ ત્યારે શક્ય બનશે. તારણના સમયે આપણને શું આપવામાં આવ્યું છે તે આપણે જાણતા હોઈએ તો. But the good news is the Lord Jesus Christ is going to come back again into this world. પરંતુ જે શુભ સમાચાર તે આ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં ફરી આવનાર છે. To fulfill his great magnificent purpose for every one of us by taking us along with himself to fill us, load us with all his blessings and also above all to glorify us, to rule with him. અને એના ઉદ્દેશ એ માટે છે કે તે આપણને ફરી તેના મહિમામાં લઈ જાય અને એના સર્વ આશીષો આપણા ઉપર લાદી દે અને એના મહિમામાં આપણી તેની સાથે સદૈવ રાજ કરીએ. Wretched, sinful, stinking humanity have the hope in the Lord Jesus Christ to be changed and also finally to be taken to glory. પતિત થયેલા ભ્રષ્ટ પાપી માનવ જાતને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આશા છે કે તે ફરી શુદ્ધ થાય અને ફરી મહિમામાં ઊંચકાય. So dear brother and dear sister, we have been thinking about the second coming, the glorious hope of his coming again. We are thinking about that during these days. આ દિવસોમાં પ્રિય ભાઈઓ બહેનો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમિત પુનરાગમન વિશે વિચાર કરી રહ્યા છીએ. Have we come into the good of or the experience of the first coming of the Lord Jesus Christ? So પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રથમ આવવાના જે આગમન વના જે અને કામ છે એનો ફાયદો શું તમે ઉઠાવ્યો છે? Have you received him as Lord and Savior in your heart, or still he is outside your life? શું તમારા જીવનમાં તમે એને તમારા પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર્યા છે કે હજુ શું તે તમારા જીવનની બહાર છે? Please do not have any excuses. Do not hesitate to invite the Lord into your life, at least today, this morning. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સ્વીકાર કરવાને સારું કોઈ પણ બાના કાઢશો નહીં અને કોઈ પણ વિલંબ વગર ઓછામાં ઓછું આજે સવારે ઈસુ ખ્રિસ્તને તમારા હૃદયમાં પ્રભુ અને તારનાર તરીકે સ્થાન આપો. એન્ડ સેકન્ડ મેડિટેશન વી વેન્ટ થ્રુ, અને જે બીજા મનન આપણે કરી રહ્યા હતા, ધ ઇન્ટિમેશન્સ ગિવન ટુ મેન of the second coming of the Lord Jesus Christ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરાગમનની ખબર તેણે માણસોને આપેલી છે. And we found there were many prophecies in both Old and New Testament. આપણે જોઈ ગયા કે જૂના અને નવા કરારમાં ઘણી બધી ભવિષ્યવાણીઓ કરેલી છે. The word of God is a telescope. દેવનું વચન ટેલિસ્કોપ જેવું છે. Through which anybody willing prayerfully to look through can see the future events. પ્રાર્થના દ્વારા ગમે તે માણસ આ દૂરબીનમાંથી ભવિષ્યની બિનાઓ જોઈ શકે છે. And so the Holy Bible gives us clearly all the details we have to know about the second coming of the Lord Jesus Christ and why he is coming and what all we receive by his second coming. પવિત્ર બાઇબલ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરાગમનની તમામ વાતો આપણને જાહેર કરે છે અને શા માટે તે આવે છે અને શા શું કરવાના છે એ બધી વાતો વિસ્તૃત રીતે બાઇબલમાં આપેલી છે. સેકન્ડ ગોડ્સ ઇન્ટિમેશન્સ ટુ હ્યુમેનિટી અબાઉટ ધ સેકન્ડ કમિંગ ઓફ ધ લોર્ડ જીસસ ક્રાઇસ્ટ ઇઝ ધ સાઇન્સ.
અને બીજી જે ખબર પ્રભુએ માણસોને એના પુનરાગમન વિશે આપેલી છે તે તો તેની બનતા બનાવો છે. The history is proving, the newspapers are telling, and the Bible is foretelling the last days signs before, just before his coming of famine, earthquake, tsunami, this flood, that flood, everything he has told before, announcing us of the soon coming of the Lord Jesus Christ. અને એટલા માટે જે સમાચાર પત્રો છે, બનતી બિનાઓ જે આપણા જગતમાં બની રહી છે, ધરતીકંપો અને વાવાઝોડા અને સુનામી અને અનેક પ્રકારના પૂર, આ બધી બાબતો પ્રભુ ઈસુ ખ્રિસ્તના આગમનના જે ચિહ્નો છે તે બતાવીને એની ખબર આપતો રહ્યો છે. Finally, the fig tree flourishing which stands for Jewish nation. અને છેવટે જે જૈતુન છે તે પણ અંજીર છે તે ફળવન થઈ રહ્યું છે અને તે ઇસરાયેલી લોક છે. Jewish race had been the most despised race and also scattered race in this earth. આ પૃથ્વી પર જે સૌથી હેરાન થયેલી અને વિખેરાયેલી કોઈ પ્રજા હોય તો તે યહૂદી પ્રજા છે. People like Hitler and others, they killed thousands and tens and tens and thousands of the Jews. અને હિટલર જેવા માણસોએ હજારોના હજારો યહૂદીઓને તેણે મારી નાખ્યા હતા. It is impossible to bring them back again into a nation to shift. અને ફરી એકવાર એમને એક રાજ્ય તરીકે સ્થાપવા તે અશક્ય વાત છે. So the fig tree has again started to flourish in their own land. 1948 it was announced that they have their sovereign nation as Jews. અને 1948 ની સાલમાં ફરી એકવાર તેઓ પોતે એક રાજ્ય તરીકે સ્થપાયા અને એ રીતે આ અંજીરી જે ફૂટી રહી છે. Beloved brother, beloved sister, God is having a divine program. પ્રિય ભાઈ, પ્રિય બેન, દેવનો એક સ્વર્ગીય કાર્યક્રમ છે. Nothing of the dictatorship of man and the challenges of man can prevent his program. અને માણસોના ગમે તેટલા પડકારો કે માણસો ગમે તે રીતે કામ કરે એના કાર્યક્રમમાં કોઈ ફરક પડવાનો નથી. So the fig tree has flourished. માટે જે અંજીરી છે તે ફળવંત થઈ છે. All the signs encourage us today to just wait for his soon coming. માટે જે સર્વ નિશાનીઓ છે તેના પુનરાગમનને માટે આપણને તૈયાર થવાને સૂચવી રહી છે. Then yesterday we started seeing about the incidents in the second coming of the Lord Jesus Christ. કાલે આપણે પણ જોઈ ગયા કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવશે ત્યારે શું બનશે. First he comes secretly like a thief according to Revelation 16:15. સૌપ્રથમ જ્યારે તે આવશે ત્યારે ચોરની પેઠે ગુપ્ત રીતે તે આવશે. Unexpectedly. અચાનક આવશે. Nobody can announce any date. If any date is there in any media, don't believe it. અને કોઈ પણ માણસ એ તારીખ કહી શકતું નથી. કોઈ પણ મીડિયામાં કોઈ તારીખો આપે તો એના પર વિશ્વાસ કરશો નહીં. Unexpectedly, secretly he is coming. અચાનક અને ગુપ્ત રીતે તે આવી રહ્યા છે. And the first incident will be rapture. અને જે પહેલો બનાવ બનશે તે પ્રભુના લોક ઉંચકાઈ જશે. Eight beautiful, wonderful things we meditated yesterday about the rapture to clarify all our doubts. અને આપણા સર્વ જે શક છે તેને ઉકેલવાને માટે ઉંચકાઈ જવાના સંબંધમાં 8 અદ્ભુત વાતો આપણે ગઈકાલે જોઈ ગયા. And the second incident in his secret coming is called the judgment seat of Christ. અને જેના પુનરાગમનનો જે બીજો બનાવ બનશે તે તો એનો ન્યાયાસન છે. And there the believers who were also living an overcoming life. અને જે વિશ્વાસીઓ હતા અને જૈવંત જીવન જીવનારા વિશ્વાસીઓ હતા, વોચિંગ એન્ડ વેઇટિંગ ફોર હિઝ કમિંગ, રેડી ફોર હિઝ કમિંગ, જેઓ તેને આગમનને માટે જાગૃત હતા અને તૈયાર હતા, દે ઓન્લી વિલ બી રપ્ચર, માત્ર તેઓ ઉંચકાઈ જશે. પ્લીઝ ડોન્ટ ગેટ ડિસીવ્ડ. કૃપા કરીને છેતરાશો નહીં. ધેર આર પ્રીચર્સ હુ પુટ અસ ઓન ક્રેડલ્સ and sing lullaby nowadays. અને એવા પ્રચારકો છે જે આપણને ઘોડિયામાં સુડાવીને મીઠા મીઠા ગીતો ગાય છે. If you are a believer, you will be automatically raptured. વિશ્વાસી થયા એટલે ઉંચકાઈ ગયા. It is not the teaching of scripture, it is the devil's lie. અને આ તો શાસ્ત્રનો શિક્ષણ નથી, આ તો શેતાનનો જુઠ્ઠાણું છે. And we can have many passages, but because of want of time we are not saying that. We are just
telling yesterday also we were seeing how at the last trump only there will be rapture. અને સમયના અભાવે આપણે બધું વિસ્તૃત રીતે જોતા નથી, પરંતુ જેમ ગઈકાલે જોયું તેમ છેલ્લું રમણ શિંગડું વાગતા તે લોકો પ્રભુના ઉચકાઈ જશે. The first trump, that is gospel trump. સૌથી પહેલું રણશિંગરૂ તે સુવાર્તાનું છે. Those who obey gospel trumpet. અને જેઓ સુવાર્તાનું રણશિંગરૂ માને છે. Second trumpet, making ourselves standing in line ready. અને બીજું રણશિંગરૂ વાગતા તેઓ હાર બંધ ઉભા રહે છે. Third trumpet. અને ત્રીજું રણશિંગરૂ march off to rapture. અને તેઓ કૂચ કરે છે એટલે કે ઉંચકાઈ જશે. Those who do not answer the first trumpet and the second trumpet, they will not hear the third trumpet, last trumpet, they cannot be raptured. જેઓ પહેલું રણશિંગરૂ સાંભળતા નથી કે બીજું રણશિંગરૂ સાંભળતા નથી, તેઓ છેલ્લું અને ત્રીજું રણશિંગરૂ સાંભળી શકવાના નથી અને તેઓ ઉંચકાઈ જવાના નથી. Hundreds of passages in the New Testament for us to learn. All believers will not be automatically raptured. If you are a believer and still playing with sin, self, flesh, and as well as satanic and worldly activities, deliver yourself today. અને નવા કરારમાં એવા ઘણા બધા સંદર્ભો છે જે આપણને શીખવે છે કે માત્ર જૈવંત ઉંચકાશે, વિશ્વાસી થયા પછી પણ જો તમે પાપની સાથે રમતા હો, દેહની વાસનાઓ પૂરી કરતા હો અને જગતના મોજ શોખોમાં પોતાને રાખ્યા હોય તો તે દિવસને માટે તમે તૈયાર નથી. It should put fear in my heart. અને એ વાતના લીધે મારા હૃદયમાં બીક આવવી જોઈએ. To be very careful about my thought life. અને મારા વિચારના જીવન વિશે મારે સાવધ રહેવું જોઈએ. About what I see in the website. અને વેબસાઇટમાં હું શું જોઉં છું. Even in the small screen in the mobile. અને મોબાઈલની નાની સ્ક્રીનમાં હું શું જોઉં છું. If our old nature is pulling us to see rotten things, immediately ask forgiveness, come back and close it. જો આપણો જૂનો સ્વભાવ આપણને સડેલી વસ્તુ જોવાને માટે કહેતો હોય તો તરત જ બંધ કરીને એમાંથી નીકળી જાઓ. And don't think God is a loving God. He will forgive. He will take you back when he comes. અને એવું ના માનશો કે પ્રભુ પ્રેમી છે, તે બધું તમને ભૂલી જશે અને તમને લઈ જશે. Live a God-fearing life. દેવનો ભય રાખીને જીવો. Live a life keeping yourself holy unto him. પ્રભુને અર્થે પવિત્ર રહો અને જીવો. Then after that rapture, અને ઉંચકાઈ ગયા પછી, the second event in heaven is, જે બીજો બનાવ આકાશમાં બનશે, the judgment seat of Christ. ખ્રિસ્તનો ન્યાયાસન. Where he gives rewards. જ્યાં તે બદલો આપવાનો છે. He took a lot of time yesterday. We usually don't take such a time. A lot of time yesterday telling about the five kinds of crown he was going to bring. અને જે પાંચ પ્રકારના મુગટ તે આપણને આપવાનો છે તેના વિશે આપણે ગઈકાલે ઘણો સમય વિચાર્યો. Today some believers are very clever people. અને આજે કેટલાક વિશ્વાસીઓ બહુ હોશિયાર હોય છે. They want everything in the world. They want everything in the rapture. તેઓને પૃથ્વી પર પણ બધું જોઈએ અને ઉંચકાઈ ગયા પછી સ્વર્ગમાં પણ બધું જોઈએ. All the time pleasing people, pleasing themselves, accumulating wealth and entering into all the pleasures possible. અને આખા સમય દર જીવનભર પૈસા ભેગા કરવા અને મોજ શોખ કરવી, પોતાની ઈચ્છાઓ પૂરી કરવી, લોકોને ખુશ કરવા, આ પૃથ્વી પર એ કામ. And no time to read the Bible. બાઇબલ વાંચવાનો સમય નહીં. No time to pray. પ્રાર્થના કરવાનો સમય નહીં. No family prayer. કોઈ કૌટુંબિક પ્રાર્થના નહીં. And no soul winning. કોઈ આત્મા જીતવાનું કામ નહીં. Sunday is the busiest day. અને રવિવાર સૌથી વ્યસ્ત દિવસ. Cricket match day, biryani day, sleeping day, dobi day. અને રવિવારનો દિવસ તે ક્રિકેટની મેચનો દિવસ, બિરયાનીનો દિવસ, ધોબીનો દિવસ અને ખરીદીનો દિવસ. બટ નોટ કમિંગ ટુ ચર્ચ. પણ પ્રભુના ઘરમાં નહીં આવવું. Not forsaking the coming to the assembly, God's word says. એનું વચન કે છે ઠા મળવાનું પડતું ના મૂકો. We are also trying to get into the cradle and ask the devil to sing lullaby. અને આપણે પણ ઘોડિયામાં સૂઈને શેતાનને કહે છે મીઠા ગીત ગા. And please be careful. વાલાઓ સાવધ રહેજો. And everything you do for the Lord Jesus Christ, even a small cleaning of the compound will have reward that day. યાદ રાખજો, જે એક નાનામાં નાનું કામ પ્રભુને માટે કરો છો, કમ્પાઉન્ડ વાળવાના કામ જેવું નાનું કામ પણ પ્રભુ એક દિવસ તમને બદલો આપશે. You have to serve him, especially serve him relating to the house of God.
તમારે તેની સેવા કરવી જ રહી અને ખાસ તેના ઘરના સંબંધમાં તેની સેવા કરો. ગીવ ધ ગોસ્પેલ સુવાર્તા આપો એન્ડ ગીવ ટ્રેક્ટ ટ્રેક્સ વેંચો. સે અ ફ્યુ વર્ડ્સ થોડા એક શબ્દ બોલો એન્ડ ટ્રાય ટુ બ્રિંગ ધેમ ટુ ધ હાઉસ ઓફ ગોડ અને લોકોને પ્રભુના ઘરમાં લાવવા યત્ન કરો. એન્ડ ઇટર્નલી ઇટર્નલી યુ વિલ હેવ ધ બેનિફિટ્સ ઓફ ગોડ એન્ડ ઓલ્સો હી વિલ રિવોર્ડ યુ અને અનંત કાળ સુધી પ્રભુના આશીર્વાદો અને ફાયદા તમને મળશે. ટુડે પીપલ હુ આર વર્કિંગ હાર્ડ પીપલ હુ આર લિવિંગ ફોર ગોડ આર કાઉન્ટેડ એઝ મેડ પીપલ ધેટ ડે વિલ શો હુ ઇઝ મેડ અને આજે તો જેઓ પ્રભુને માટે કામ કરે છે પ્રભુને માટે મહેનત કરે છે તેઓ ગાંડા લેખાય છે તે દિવસે ખબર પડશે કે કોણ પાગલ છે. બટ ઇસ જજમેન્ટ સીટ ઓફ ધ લોર્ડ જીસસ ક્રાઇસ્ટ ઇઝ એક્સપેક્ટન્ટલી બ્રિંગિંગ ફાઇવ કાઇન્ડ્સ ઓફ ક્રાઉન માટે આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત નું ન્યાયાસન છે પાંચ પ્રકારના મુગટ તે આપવાનો છે. ધેર ઇઝ નો વેટ ઓન જજમેન્ટ ફોર ધ બિલીવર એન્ડ ધ ઓવરકમર વિશ્વાસીને માટે જયવંતોને માટે શ્વેત સિંહાસન નો ન્યાયાસન નથી. ધેન યેસ્ટરડે વી સો ધ અનધર બ્યુટીફુલ થિંગ અબાઉટ ધ મેરેજ ઓફ ધ લેમ ગઈકાલે આપણે બીજી એક સુંદર વાત જોઈ ગયા તે હલવાન નું લગ્ન. હાઉ we will be with the lord jesus christ forever and ever કેવી રીતે આપણે પ્રભુ ઈસુ ની સાથે સદાકાળ રહેવાના છીએ. And we read one passage in book of revelation chapter 19 we read પ્રકટીકરણ ના 19 માં અધ્યાય માં આપણે વાંચ્યું હતું verses 7 and 8 7 અને 8 કલમ how the bride of the lord jesus christ should clothe herself with a fine and bright linen કેવી રીતે હલવાનની કન્યા એ પોતાને શણગારવાની છે શુદ્ધ અને બારીક શણનું વસ્ત્ર પહેરીને. That is the qualification of the overcomer going to reign with Christ as his consort. અને જ્યારે પ્રભુ ઈસુ આવશે ત્યારે જયવંતોના આ વસ્ત્રો છે. Not in a worldly sense. જગિક બાબત જગિક દ્રષ્ટિએ નહીં. Bride means sharing his glory fully. અને એની કન્યા અર્થાત એનો મહિમા એની સાથે વહેંચનાર. એન્ડ વોટ ઇઝ ધ ક્વોલિફિકેશન અને એનો એનો ગુણ લક્ષણ કયા. ધ લિનન ઇઝ રાઇચિયસનેસ ઓફ ધ સેન્ટ્સ અને તે બારીક શણનું વસ્ત્ર તે તો સંતોના ન્યાયિક રૂપે રૂપ છે. એન્ટર ડીપલી ઇનટુ માય હાર્ટ એન્ડ યોર હાર્ટ અને એ વાત મારા અને તમારા હૃદયમાં ખૂંપી જાય. ધેર આર ટુ રાઇચિયસનેસ વી સો યેસ્ટરડે ગઈકાલે આપણે જોઈ ગયા બે ન્યાયપણો છે. વન ઇઝ ધ રાઇચિયસનેસ ઓફ લોર્ડ જીસસ ક્રાઇસ્ટ which is imputed to us at the time of salvation the robe of righteousness અને એક છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત નું ન્યાયપણું તારણના સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્ત નું ન્યાયપણાનો જબ્બો આપણને ઉડાડવામાં આવ્યો. Our prayers are answered. The Lord looks at us, have favor upon us, mercy upon us, because he sees his son's righteousness in you and me, which we received at the time of salvation. આપણે કૃપા પ્રાપ્ત કરીએ છે, આપણી પ્રાર્થનાઓના પ્રત્યુત્તર મળે છે, કારણ કે જ્યારે પ્રભુ આપણને જુએ છે, ત્યારે આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તના ન્યાયપણાથી ઢંકાયેલા છે, તે ઈશ્વર જુએ છે. What is worked in us, we have to work out. We have to show it in our daily life, Christ-likeness. અને જે પ્રભુએ આપણા જીવનમાં કામ કર્યું છે તે બહારના જીવનમાં ખ્રિસ્ત સમાન જીવન જીવીને આપણે તે પ્રગટ કરવાનું છે. Oh, it is wonderful. I am accepted in the beloved. I am complete in him. I am having his righteousness. Praise the Lord. Hallelujah. But you have to show it in your life, in your speaking, in your thinking, in your behavior. You are Christ-like. આ વાત સારી છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત નું ન્યાય પણ તમને મળ્યું અને તમે એના જબ્બાથી ઢંકાઈ ગયા, તારણ મળ્યું, એના માટે પ્રભુની સ્તુતિ હો, હાલેલુયા. પરંતુ જે કામ પ્રભુએ માહે કર્યું છે તે બહાર આપણા વિચારમાં, આપણા શબ્દમાં, આપણા કૃત્યમાં તે પ્રગટ કરવાનું છે. Then, dear brother, dear sister, you will be his bride to rule with him. ત્યારે તો પ્રિય ભાઈ, પ્રિય બેન, તમે એની કન્યા હશો જે એની સાથે રાજ કરશે. And then fourthly, ચોથી વાત, we are starting today, જે આજે શરૂ કરીએ છે, the tribulation period, વિપત્તિનો સમય. So far we were thinking about ourselves in the heavenlies. હવે અત્યાર સુધી તો સ્વર્ગીય વાતાવરણમાં પોતાનો વિચાર કરતા હતા. Now we are having a look down on the earth. હવે પૃથ્વી તરફ આપણે નજર કરીએ. Book of Revelation 6 to 18, all the chapters speak about what would happen in the time of tribulation. પરકટીકરણ છઠ્ઠા અધ્યાયથી માંડીને 18મા અધ્યાય સુધી વિપત્તિના સમયમાં શું થશે તે વિશે આપણે વાંચીએ છે. ઇટ વુડ બી ફોર 7 યર્સ અને તે 7 વર્ષનો વિપત્તિનો ગાળો છે. વિથ ધ હેલ્પ ઓફ ધ બીસ્ટ એન્ડ ધ ફોલ્સ પ્રોફેટ એન્ટી ક્રાઇસ્ટ
first three and a half years will attract people telling we will be together, we will be together, we will have a peace pact. અને જે ખ્રિસ્ત વિરોધી છે તે સૌપ્રથમ સ્વાપદ અને જૂઠા પ્રબોધકની મદદથી બધા લોકોને એ પ્રકારે શાંતિમાં અને એકતામાં રહેવાને માટે ફોસલાવશે. In the world also don't believe fair words. માટે જુવાનો ખાસ કરીને તમારું લગ્ન પ્રભુની ઈચ્છામાં જ પ્રભુના વચન પ્રમાણે ચાહે તે ગોરો હોય કે કાળો હોય ઊંચો હોય કે નીચો હોય પ્રભુની ઈચ્છા પ્રમાણે કામ કરજો. All these are antichrist who will attract you with good words. કારણ કે આ બધા ખ્રિસ્ત વિરોધીઓ છે જે તમને ખુશામતિયા શબ્દોથી આકર્ષશે. Antichrist with fair words will try to rule the world slowly slowly to bring everything under his control for the first 3.5 years. પહેલા 3.5 વર્ષ સુધી આ જે ખ્રિસ્ત વિરોધી છે પોતાના મીઠા વચનોથી લોકોને પોતાના વશમાં લાવવાનો યત્ન કરશે. Book of Daniel. દાનિયેલનું પુસ્તક chapter 2 એનો બીજો અધ્યાય. I'm sorry, chapter 7. માફ કરજો, 7મો અધ્યાય. Verse 25. અને એની 25મી કલમ. Daniel 7:25 please. દાનિયેલનું પુસ્તક 7મો અધ્યાય 25મી કલમ. Yes brother. તે પરાતપરની વિરુદ્ધ મોટી મોટી વાતો બોલશે અને પરાતપરના પવિત્રોને કાયર કરશે અને તે ધાર્મિક ઉત્સવોના દિવસોને તથા નિયમને ફેરવી નાખવાનો વિચાર કરશે. તેઓ કાળ તથા કાળો તથા અર્ધકાળ સુધી તેના હાથમાં આપવામાં આવશે. શા માટે આપણે 3.5 વર્ષ કહીએ છીએ? ટાઈમ્સ યર ટાઈમ એન્ડ પાર્ટ ઓફ ધ ટાઈમ. કાળ, કાળો તથા અર્ધો કાળ. ટાઈમ્સ 2 years એન્ડ અ ટાઈમ 1 year. And also part of the time, half of the time, that is half year. કાળ એટલે 1 વર્ષ, કાળો એટલે 2 વર્ષ, અર્ધો કાળ એટલે અર્ધો વર્ષ, એટલે 3.5 વર્ષ. Daniel is a wonderful book regarding second coming. I am not touching it because we are not going deep into the topic. Only important things we are seeing. દાનિયેલના પુસ્તકમાં પુનરાગમનની બહુ અદ્ભુત વાતો છે પણ આપણે વિસ્તૃતમાં જોતા નથી, માત્ર એને સ્પર્શ કરીએ છે. પ્લીઝ ડોન્ટ અવોઈડ ગોઈંગ ઇન ટુ ધ ટ્રુથ ઓફ ધ બાઇબલ, એસ્પેશિયલી અબાઉટ ધ સેકન્ડ કમિંગ. પ્લીઝ પ્લીઝ કૃપા કરીને બાઇબલમાં પુનરાગમનની જે વાત છે એને કદાપી કદાપી ટાળવાનો યત્ન કરશો નહીં. અબાઉટ ધ સેકન્ડ કમિંગ, પુનરાગમન. યસ, થેન્ક યુ. એન્ડ ધેટ ઇઝ વાય વી ફાઇન્ડ હિયર 7.5 years. Wonderfully he will rule and cheat the people, break all his covenant and begin to show his true color, and wickedly he will rule on the next 3.5 years. માટે પહેલા 3.5 વર્ષ સુધી લોકોને તે ફોસલાવશે, પછીના 3.5 વર્ષ સુધી તે પોતાની દુષ્ટતાને જાહેર કરશે. And this is what is going to happen in the tribulation period. વિપત્તિના કાળમાં થવાનું છે. We have 3 kinds of punishments allowed by God upon this earth. આ જગતમાં 3 પ્રકારની શિક્ષાઓ દેવ આપ્યા દે છે. The 7 seals. અને સૌથી પહેલા તે 7 મુદ્રાઓ. The 7 seals speaks about the full wrath of man. અને 7 જે મુદ્રા છે તે માણસનો પૂર્ણ કોપ વિશે બોલે છે. Wherever the word 7 comes in the Holy Bible, જ્યાં કઈ બાઇબલમાં 7 સંખ્યા આવે, ઇટ ઇઝ પરફેક્ટ ઓર ઇટ ઇઝ ફૂલ, અને તે સંપૂર્ણ અને તે પૂરી છે. વાય 7 સીલ્સ? 7 મીન્સ પરફેક્ટ ફૂલ રોથ ઓફ માન વિલ બી પોર્ડ. 7 એટલે સંપૂર્ણ માણસનો કોપ તે પૃથ્વી પર રેડી દેવામાં આવશે. ઇન્જ્યુનિટી ઓફ ધ હ્યુમન માઇન્ડ વુડ થિંક અબાઉટ ઇન પનિશિંગ. અને માનવી મનમાં શિક્ષા આપવાનું જે કઈ આવે તે કરશે. આફ્ટર ધેટ વી હિયર અબાઉટ ફર્સ્ટ ઓફ ઓલ 7 seals and secondly we think about 7 trumpets. અને ત્યાર બાદ 7 મુદ્રા પછી 7 રણશિંગડા ફૂંકાશે. That is full wrath of Satan. એ છે શેતાનનો પૂરો કોપ. What then what human ingenuity can think Satan would pour more severe judgments. માણસ એના મનમાં જે દુઃખ આપવાના વિચારો કરી શકે એનાથી ભયંકર વિચારો શેતાન એના મન દ્વારા કરીને દુઃખ આપશે. If you read the chapters finally you will find the mention of 7 vials. અને જો તમે ધ્યાનથી જુઓ તો એના પછી 7 પ્યાલાની વાત છે. That is full perfect wrath of God being poured on the earth. અને તે તો દેવનો સંપૂર્ણ જે કોપ
પૃથ્વી ઉપર તે રેડી દેવાના છે. વાય શા માટે? ગોડ ડઝન્ટ હેવ અ હાર્ટ. શું પ્રભુની પાસે પ્રેમ નથી? હી ફોરગોટ હિઝ લવ. શું એના પ્રેમને તે ભૂલી જશે? હી અલાઉસ ઓલ ધીસ પનિશમેન્ટ એટ લીસ્ટ વિથ ધ હોપ ઓફ સમ ઓફ ધીસ પીપલ ટર્નિંગ ટુ ગોડ ઇન રિપેન્ટન્સ એટ ધેટ લાસ્ટ ટાઈમ. અને છેલ્લા સમયમાં પણ પ્રભુ આ સર્વ શિક્ષાઓ લાવીને એ જ ઈચ્છે છે કે કદાચ માણસો પસ્તાવો કરે. એન્ડ બટ ધીસ પીપલ ઇન્સ્ટેડ ઓફ ટર્નિંગ ટુ ગોડ they curse God and they rebel against God. પરંતુ પસ્તાવો કરવાને બદલે આ માણસો દેવને શાપ આપશે અને તેની સામે બળવો કરશે. Now about the people who are saved people. હવે જે તારણ પામેલા લોકો but not living a careful life. પરંતુ સાવધ ખ્રિસ્તી જીવન જીવતા નથી. They will also be left there along with all this tribulation. તેઓ પણ આ સર્વ વિપત્તિમાં આવશે. But this antichrist would very specifically be against the Christians. પરંતુ આ ખ્રિસ્ત વિરોધી બહુ ચોક્કસ રીતે ખ્રિસ્તીઓનો સામનો કરશે. A large number of people left behind, they would like once again to come back to God and go to heaven. અને જે રહી ગયા હશે એ વિશ્વાસીઓ ફરી એકવાર પ્રભુ તરફ ફરીને સ્વર્ગે જવાની આશા રાખશે. The first problem is they cannot buy or sell. સૌથી પહેલી સમસ્યા તેઓને સામનો કરવો પડશે. તેઓ વેચી શકશે નહીં, ખરીદી શકશે નહીં. There would be a seal given, a chip will be put. અને એક મુદ્રા કરવામાં આવશે, એક ચીપ એમની અંદર બેસાડવામાં આવશે. That is the number one slavery. અને આ સૌથી પહેલી ગુલામી. Already started in the United States, some of the Christian families refused to receive it. અને અમેરિકામાં તો એ શરૂ થઈ ગયું છે. કેટલાક ખ્રિસ્તી કુટુંબોએ તે સ્વીકારવાની ના પાડી છે. Now slowly slowly India also. હવે ધીરે ધીરે ભારતમાં પણ આવી રહ્યું છે. They can access where you are and what are you doing and all your details because already we are signing and we are trying to get so many things just for the benefits that the nation gives. રાજ્ય જે આપણને ફાયદા આપે છે તે ફાયદા પ્રાપ્ત કરવાને માટે આપણી બધી જ નાનામાં નાની માહિતી તેઓની પાસે છે. God is an individual God. આપણો દેવ તે તો વ્યક્તિગત દેવ છે. ના ના, હી ઇઝ ઇન્ટરેસ્ટેડ ઇન ઇન્ડિવિડ્યુઅલ. અને એ તો વ્યક્તિના ઉપર એમાં રસ ધરાવે છે. રિસ્પેક્ટ્સ અવર પ્રાઇવસી, રિસ્પેક્ટ્સ અવર ફીલિંગ્સ. બટ ગવર્નમેન્ટ્સ વિચ આર લાઈક એન્ટીક્રાઇસ્ટ ગવર્નમેન્ટ્સ, ધે એન્ટર ઇન ટુ એવરી ડિટેલ ઓફ એવરી મેન, કીપ ધેમ અંડર ધેર થમ. અને ઈશ્વર આપણા વ્યક્તિત્વને સન્માન આપે છે. આપણી જે ગુપ્ત વાતો તેને સન્માન આપે છે. આપણા રસને સન્માન આપે છે. પરંતુ ખ્રિસ્ત વિરોધી જેવા રાજ્યો આપણી બધી માહિતી પોતાની પાસે લઈને પોતાની ગુલામીમાં આપણને રાખવા માંગે છે. That means the believers trying to have the last chance to be raptured again or go back to God again, they would not have any option to eat or drink, they have to starve. અને એટલા માટે કોઈ પણ વિકલ્પ નહીં હોવાને કારણે રહી ગયેલા ખ્રિસ્તીઓ ભૂખે મરશે. They would live in fear. તેઓને બીકમાં જીવવું પડશે. Fear of being caught and dragged to the officers of the Antichrist. એવી બીકમાં કે અમને જે ઓફિસરો છે અમને પકડી લેશે અને ખ્રિસ્ત વિરોધી પાસે અમને ઘસડી જશે. Everywhere fear and suspicion. અને જ્યાં જુઓ ત્યાં ભય અને શક હશે. And there is no other go to come back to God except through martyrdom. અને દેવની પાસે આવવાને માટે એક જ માર્ગ રહેશે અને એ કે તમારો શિરચ્છેદ થશે. Very difficult for unbelievers to believe in the last minute. અને અવિશ્વાસીઓ તો છેલ્લી ઘડીએ માનવાને માટે એમને માટે અશક્ય જેવું થઈ જશે. If you read 4 and 5 chapters of the book of Revelation, you will find Holy Spirit is not left on this earth. He has been raptured also to heaven. પ્રકટીકરણ 4 અને 5 અધ્યાય વાંચો તો તમે સમજી શકશો કે પવિત્ર આત્મા પૃથ્વી પર નહીં હોય તે પણ આકાશમાં ઉંચકાઈ ગયો છે. Warning again and again in Revelation 2nd and 3rd chapter, what the Spirit saith unto the churches, let him hear 7 times. અને 7 વાર આત્મા મંડળીઓને જે કહે છે તે જેને કાન છે તે સાંભળે આ વાત કહીને. In 2nd and 3rd chapters, પ્રકટીકરણના 2 અને 3 અધ્યાયમાં, what chapter we don't find the Holy Spirit. પવિત્ર આત્માને 4th અધ્યાયમાં આપણે જોતા નથી. After preparing his bride, the church, speaking to them, having special meetings and speaking to them in our private portion of the Bible, and then after finishing his job, he also goes up.
અને પોતાની મંડળીને તૈયાર કરીને અને વ્યક્તિગત રીતે વાતચીત કરીને આવી રીતે ખાસ સભાઓ દરમિયાન વાતચીત કરીને પવિત્ર આત્મા મંડળીને તૈયાર કરીને ઉંચકાઈ જશે. The way the Holy Spirit is moving in your heart, my heart, at that time not possible. જે રીતે અત્યારે પવિત્ર આત્મા મારા અને તમારા હૃદયમાં કામ કરે છે તે સમયમાં તે કામ કરશે નહીં. That is why, my precious brother, my precious sister, if Holy Spirit is convicting you today, you repent. You say, I don't want to continue this way. માટે મારા પ્રિય ભાઈ, મારી પ્રિય બેન, જો પવિત્ર આત્મા તમારા પાપ વિશે તમને કાયલ કરતો હોય તો પસ્તાવો કરો અને કહો, મારે આ રીતે જીવવું નથી. God's patience, loving kindness, all His wonderful nature has run out during the time of tribulation. અને વિપત્તિના સમયે પ્રભુની જે ભલાઈ, પ્રભુની ધીરજ, પ્રભુના જે સર્વ ઉત્તમ ચરિત્ર, એ જાણે કે બધા ખતમ થઈ જશે. Then after the 7 years period, અને 7 વર્ષના એ કાળમાં definitely many hundreds of people, thousands of people would die as martyrs. અને હજારો અને લાખો લોકો શહીદો તરીકે મરશે. So after the 7 years period, અને એ 7 વર્ષના ગાળા પછી they are putting it in order. આપણે ક્રમ ગોઠવી રહ્યા છે. There would be angels sent with trumpets to gather the remnant of the Jews. દૂતોને મોકલવામાં આવશે, તેઓ રણશિંગરો વગાડશે અને જે યહૂદીઓ રહ્યા છે એમને તેઓ એકઠા કરશે. So far, not considering the Jews specially, because salvation should come to the Gentile nations. અત્યાર સુધી આપણે યહૂદીઓની વાત કરી નથી, કારણ કે સૌ પ્રથમ તારણ વિદેશીઓની પાસે મોકલાયું છે. And the time will come, they would be given opportunity to repent. You will read it in book of Romans also. અને સમય તેઓને પસ્તાવો કરવાનો આપવામાં આવશે કે તેઓ પસ્તાવો કરે, જેના વિશે આપણે રૂમિયોના પત્રમાં વાંચીએ છીએ. There would be a remnant of Jews believing in the Lord Jesus Christ, repenting and crying for mercy. Lord, we have been waiting for you. Thou hast saved us and thou hast come for us. અને ત્યારે તો જે યહૂદીઓ છે તેઓ પસ્તાવો કરશે, પ્રભુ તરફ ફરશે અને તેઓ કહેશે, પ્રભુ, અમે તમારી વાટ જોતા હતા અને તમે અમને બચાવ્યા છે. And these Jews had to survive tribulation. અને આ જે યહૂદીઓ છે તેઓ વિપત્તિના કાળમાંથી તેઓ બચી ગયેલા હશે. Angels are sent with trumpets to gather them. અને દૂતોને રણશિંગડા સાથે ત્યાં મોકલવામાં આવશે. Beloved, I am not telling anything from my mind. વાલાઓ, મારા મનની આ વાતો નથી. On the Bible. બાઇબલમાં તે બધું છે. Matthew's Gospel. માથીની સુવાર્તા. Chapter 24. 24મો અધ્યાય. Verse 30 and 31. 30 અને 31. Matthew's Gospel 24th chapter verses 30 and 31 please. મત્તી 24 અધ્યાય 30 ઓર 31 વચન. Please. અને ત્યારે માણસના દીકરાની નિશાની આકાશમાં દેખાશે અને ત્યારે પૃથ્વી પરના સગળા કુળો શોક કરશે અને માણસના દીકરાને પરાક્રમ તથા મોટા મહિમા સહિત તેઓ આકાશના મેઘ પર આવતો દેખશે અને રણશિંગરાના મોટા અવાજ સહિત તે પોતાના દૂતોને મોકલશે અને તેઓ ચારે દિશામાંથી આકાશના એક છેડાથી તે બીજા છેડા સુધી તેના પસંદ કરેલાઓને એકઠા કરશે. So these Jews, they would be gathered together. યહૂદીઓને એકઠા કરવામાં આવશે. And they would acknowledge Lord Jesus Christ as Savior and Christ. અને તેઓ પ્રભુ ઈસુને તારનાર અને ખ્રિસ્ત તરીકે માનશે. Book of Isaiah. યશાયાનું પુસ્તક. Chapter 25. 25મો અધ્યાય. Verse 9. અને એની 9મી કલમ. 25:9. યશાયા 25મો અધ્યાય અને તેની 9મી કલમ. યશાયા 25 અધ્યાય 9 વચન. તે દિવસે એવું કહેવામાં આવશે કે જુઓ, આ આપણો દેવ છે, આપણે તેની વાટ જોતા આવ્યા છે, તે આપણને તારશે. આ યહોવા છે, આપણે તેની વાટ જોતા આવ્યા છે, તેણે કરેલા તારણથી આપણે હરખાઈને આનંદ ઉત્સવ કરીશું. After giving an opportunity to the Jews, the Lord Jesus Christ comes as a second phase of his coming openly, publicly on Mount Olives. અને યહૂદીઓને તક આપ્યા પછી પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાહેર રીતે જૈતુન પહાડ પર ઉતરશે. And this is what is known as the public coming, because Revelation chapter 1 verse 7 we read, all eyes shall see him when he comes. અને આ તો પ્રભુ ઈસુનું જાહેર આગમન થશે, કારણ કે પ્રગટીકરણ 1 અને 7 માં લખવામાં આવ્યું છે, દરેક આંખ તેને જોશે. First part of the coming,
આના આગમનનો પહેલો ભાગ like a thief ચોરની જેમ આવશે. We saw Revelation 16:15. પ્રકટીકરણ 16:15 માં જોઈ ગયા. 7 years tribulation. 7 વર્ષનો વિપત્તિ કાળ. At that time in heaven, judgment seat of Christ to give us all praises and also to unite us with the Lord Jesus Christ forever with heavenly bride. અને 7 વર્ષ દરમિયાન જે સર્વ બદલાતે આપવાનો છે તે આપશે અને તેની સ્વર્ગીય કન્યા તરીકે પ્રભુ જીવંત લોકોને પ્રભુની સાથે જોડી દેવામાં આવશે. Down on the earth tribulation. પૃથ્વી પર વિપત્તિ ચાલતી હશે. Giving a last chance to people to repent and come. અને લોકોને પસ્તાવો કરવાની છેલ્લી તક આપવામાં આવશે. Paying the price as martyrs. અને શહીદો તરીકે તેઓ કિંમત ચૂકવશે. Then Jews were given some chance. અને યહૂદીઓને કેટલીક તક આપવામાં આવશે. Now over. હવે બધું પૂરું થઈ ગયું. Second time is going to come. અને જાહેર માટે બીજી વાર આવશે. At that time even those who crucified him and those who mocked at him and those who willfully turned their back upon him all would see him. અને ત્યારે તો જોવે તેને વધસ્તંભે જળ્યો તેઓએ તેની મશ્કરી કરી જાણી જોઈને તેને નકાર્યો બધા પ્રભુ ઈસુને જોશે. First time he came very secretly like a bridegroom coming for his bride. સૌ પ્રથમ તો ગુપ્ત રીતે જેમ વર રાજા કન્યાને સારું આવે તેમ તે આવશે. Now with all his almightiness and glory he would descend on Mount Olives. હવે તો પોતાના સર્વ વૈભવ અને ગૌરવમાં જૈતુન પહાડ પર તે ઉતરશે. Not alone he would come. અને તે એકલા નહીં આવે. He would come with the raptured saints, his bride. ઉંચકાઈ ગયેલા સંતો તેની કન્યા સાથે તે આવશે. They all would come upon this earth. અને તેઓ આ પૃથ્વી પર આવશે. And please we'll read the book of Zechariah chapter 14. જખારિયાના 14મા અધ્યાયમાં આપણે વાંચીએ છે. Zechariah 14 please. જખારિયાનું પુસ્તક 14મો અધ્યાય. Verses 4 and 5. 4 અને 5 કલમો. જખારિયા 14 અધ્યાય 4 ઓર 5 વચન. તે દિવસે તેના પગ યરૂશાલેમની સામે પૂર્વ દિશાએ આવેલા જૈતુન પર્વત પર ઊભા રહેશે ને જૈતુન પર્વત વચ્ચોવચથી પૂર્વ તરફ ને પશ્ચિમ તરફ ફાટશે જેથી બહુ મોટી ખીણ થઈ જશે. અડધો પર્વત ઉત્તર તરફ ને અડધો દક્ષિણ તરફ ખસી જશે. તમે પર્વતોની ખીણમાં થઈને નાશશો કેમ કે પર્વતોની ખીણ આસેલ સુધી પહોંચશે. આ યહૂદિયાના રાજા ઉઝિયાના સમયમાં ધરતીકંપથી જેમ તમે નાઠા હતા તેમ તમે નાશશો અને મારો દેવ યહોવા પોતાની સાથે સર્વ પવિત્રોને લઈને આવશે. So far we have seen 6 incidents. Six incidents. અત્યાર સુધી આપણે 6 બનાવો જોઈ ગયા. Sixth incident is the second part of his public coming. અને છઠ્ઠો બનાવ એના જાહેરમાં પ્રગટ થવાની વાત છે. Seventh incident. અને સાતમો બનાવ. There would be war with the armies of Satan when he comes with his saints. જ્યારે પ્રભુ પોતાના સંતો સાથે આવશે ત્યારે શેતાનનું જે સૈન્ય છે તેની સાથે મોટી લડાઈ થશે. We won't be able to read the full portion. અને આપણે આખો શાસ્ત્ર ભાગ નહીં વાંચી શકીએ. Revelation પ્રકટીકરણનું પુસ્તક chapter 19 19મો અધ્યાય verses 11 to 21 11મી કલમથી 21મી કલમ. Revelation 19 પ્રકટીકરણ 19મો અધ્યાય verses 11 to 21 11મી કલમથી 21મી કલમ. There will be wars with armies of Satan on this earth. આ પૃથ્વી પર શેતાનના સૈન્ય સાથે મોટી લડાઈ થશે. Then the Lord Jesus Christ with his saints would win the war. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે આ યુદ્ધમાં જયવાન થવાના છે. And the false prophet and the beast would be cast into the lake of fire. અને જૂઠો પ્રબોધક અને શ્વાપદ એમને અગ્નિની ખાઈમાં નાખવામાં આવશે. Verses 19 chapter 19 verse 20. 19મો અધ્યાય ને 20મી કલમ. 19:20. 19મો અધ્યાય 20મી કલમ. શ્વાપદ પકડાયું અને તેની સમક્ષ જે જૂઠા પ્રબોધકે ચમત્કારો દેખાડીને શ્વાપદની છાપ લેનારાઓને તથા તેની મૂર્તિ પૂજનારાઓને ભમાવ્યા હતા તેને પણ તેની સાથે પકડવામાં આવ્યો. એ બંનેને ગંધકથી બળનારી અગ્નિની ખાઈમાં જીવતા જ નાખી દેવામાં આવ્યા. આ બધું શા માટે? ક્લેન્સિંગ ધી અર્થ. પૃથ્વીને સાફ કરવામાં આવશે. સબડ્યુઇંગ ઓલ ધ સેટનિક આર્મીઝ. શેતાનનું સર્વ સૈન્ય. સેટન્સ એજન્ટ્સ ધ ફોલ્સ પ્રોફેટ and the beast, they are all representative names. They are not like beast representative names. He made them powerful to help him to rule the world in aggression and violence.
Sorry, I'm going on speaking. શ્વાપદ અને જે જૂઠો પ્રબોધક તે તો એવા એવા કોઈ વ્યક્તિ કે એવા પશુ નથી, પરંતુ તેઓ પ્રતિનિધિના નામ છે જેઓને શેતાન બળવાન કરશે, જેથી કરીને તેઓની મારફતે તે આખી પૃથ્વી પર રાજ ચલાવે, તેઓને પકડીને અગ્નિની ખાઈમાં નાખવામાં આવશે. હે જન્સ વેર થ્રોન ઇનટુ ધ લેક ઓફ ફાયર their final destination. અને આ એજન્ટોને અગ્નિની ખાઈમાં નાખવામાં આવશે જે એમનું છેવટનું નિવાસ સ્થાન છે. Now eighthly. હવે આઠમો બનાવો. What the Lord does with Satan. અને પ્રભુ શેતાનનો શું કરશે? Now he is not thrown into the lake of fire. ત્યારે તો તેને અગ્નિની ખાઈમાં નાખવામાં આવ્યો નહીં. He is waiting for some other time. હજી બીજા સમયની પ્રભુ રાહ જુએ છે. But he does something with Satan. પણ શેતાનનું તે કંઈ કરે છે. Chapter 20. 20મો અધ્યાય. Verses 2 and 3. બીજી અને ત્રીજી કલમ. Satan is bound for 1000 years. And thrown into the bottomless pit. શેતાનને 1000 વર્ષ સુધી બાંધીને ઊંડાણના ખાડામાં નાખવામાં આવ્યો. Revelation 20 verses 2 and 3. પ્રકાશિત 20 અધ્યાય 2 ઓર 3 વચન. તેણે પેલા અજગરને, એટલે ઘરડો સર્પ જે દોષ મૂકનાર તથા શેતાન છે, તેને પકડ્યો અને 1000 વર્ષ સુધી તેને બાંધી રાખ્યો. તેણે તેને ઊંડાણમાં નાખી દઈને તેને બંધ કર્યું અને તે પર મુદ્રા કરી, જેથી 1000 વર્ષ પૂરા થતા સુધી તે ફરી લોકોને ભૂલાવે નહીં, ત્યાર પછી થોડી વાર સુધી તેને છૂટો કરવો પડશે. ઇફ યુ આર અ મેનેજર ઓફ અ કંપની, યુ વુડ લાઈક ધીસ પેસેજીસ. જો તમે કોઈ કંપનીના મેનેજર હોવ તો આ બધું તમને બહુ મજા આવે. યુ વુડ બ્લોક ઓલ ધ ઓપોઝિશન. જે વિરોધ કરનારા હોય એ બધાને તેઓ પૂરી દેતા હોય છે. યુ વિલ એક્સરસાઇઝ અથોરિટી. અને પછી પોતાનો અધિકાર જમાવે. નાઉ ધીસ ટુ ફેલોસ વર થ્રોન, ફોલ્સ પ્રોફેટ એન્ડ ધ બીસ્ટ. જે જૂઠો પ્રબોધક અને શ્વાપદ, એમને તો અગ્નિની ખાઈમાં નાખ્યા. એન્ડ ધ આર્મીઝ ઓફ સેટન ઓલસો ડિફીટેડ એન્ડ ડિસ્ટ્રોયડ. શેતાનનો જે સૈન્ય એને પણ હરાવવામાં આવ્યું. સેટન વોઝ કોટ એન્ડ થ્રોન ઇનટુ ધ બોટમલેસ પિટ. Being bound with chains. અને એને સાંકળોથી બાંધીને ઊંડાણના ખાડામાં શેતાનને નાખવામાં આવ્યો. Now we cannot see him for 1000 years. 1000 વર્ષ સુધી તે દેખાશે નહીં. 1000 years the Lord Jesus Christ along with the raptured saints among the people left on the earth, they would rule on the earth. અને જે લોકો પૃથ્વી પર હશે તેઓની સાથે 1000 વર્ષ સુધી પ્રભુ ઈસુ અને જે જયવંત સંતો ઉંચકાઈ ગયા છે તેઓ આ પૃથ્વી પર 1000 વર્ષ રાજ કરશે. Long before I was working in Dubai. વર્ષો પહેલા હું દુબઈમાં નોકરી કરતો હતો. Yeah, brother came from India. ભારતથી એક ભાઈ ત્યાં આવ્યા. To speak in the special meeting. ખાસ સભાઓમાં બોલવા માટે. We were passing through the palace of the Sheikh. શેખ નો જે મહેલ છે એનેથી અમે પસાર થઈ રહ્યા હતા. And he said, "Do you see the palace?" અને એમણે કહ્યું, આ મહેલ દેખાય છે? Yes, brother, it's wonderful. હા ભાઈ, બહુ સરસ છે. No, this palace will be thrown one day. ના, આ બધાને તો એક દિવસ નાખી દેવામાં આવશે. The Lord may keep you there to rule. કદાચ તમને ત્યાં રહેવાનું મળશે. It is not said as a fun. અને આ મજાક કરતા નથી. Kingdoms of the world have become kingdoms of the Lord. આ જગતના રાજ્યો આપણા પ્રભુના અને તેના ખ્રિસ્તના અને તેના સંતોના થશે. That was God's original plan to keep man as the ruler in the Garden of Eden. એદન વાડીમાં માણસને અધિકારી તરીકે રાખવાનો જે અગાઉની પ્રથમની યોજના હતી તે દેવ પૂરી કરશે. To inherit it with all glory, authority and rule the whole earth. અને આખા વિશ્વ પર મહિમા અને અધિકાર સાથે માણસ રાજ કરશે. Now he brings it to pass. અને અત્યારે તે પૂરું કરવાના છે. Where we have been despised. જ્યાં આપણને તુચ્છ ગણવામાં આવ્યા છે. Unwanted. અને આપણા કોઈ કામના નથી એમ કહેવામાં આવ્યું. Thrown out as mad people. ગાંડા તરીકે આપણને લોકો બહાર કાઢી મૂકે છે. Treated. અને આપણી સાથે ખરાબ વ્યવહાર કરે છે. Misunderstood, criticized. અને તેઓ આપણી ટીકા કરે છે, આપણને સમજતા નથી. Same world will be under us. એ જ જગત આપણા હાથને નીચે હશે. With a new atmosphere. અને નવું વાતાવરણ હશે. If you give me permission, I will tell you about how the 1000 years rule will be. અને 1000 વર્ષનું રાજ્ય કેવું હશે પણ હું તમને કહીશ. Maybe we'll see someday, I don't know. કદાચ રવિવારે તે જોઈશું. Already time is up. It's not up. It is up only. Your clock is always down. So beloved, this 1000 years, not 1 year, 1000 years.
to the Lord's fullest satisfaction. He wants his children to rule there. અને એક દિવસનું રાજ નથી, હજાર વર્ષનું રાજ છે. પ્રભુને સંતોષ થાય એટલું બધું તે આપવાનો છે. Not only the saints whom he brought, the raptured saints would rule with him. જે ઉંચકાઈ ગયેલા સંતો તેની સાથે રાજ કરે છે તેઓને તે લાવશે, એટલું જ નહીં. During the 7 years period, some martyrs were there, no? અને કેટલાક 7 વર્ષના ગાળા દરમિયાન કેટલાક શહીદો પણ થયા. They also would be resurrected and would be given the honor to rule on this earth for 1000 years. તેઓને પણ આ સન્માન આપવામાં આવશે કે તેઓ પાછા ઉઠશે અને પૃથ્વી પર રાજ કરશે. And beloved, we want to read Revelation 20. પ્રકટીકરણ 20મો અધ્યાય. Verse 4. એની ચોથી કલમ. Revelation 24. પ્રકાશિત 20 અધ્યાય 4 વચન. પછી મેં રાજ્યાસનો જોયા અને તેઓ ઉપર જે લોક બેઠેલા હતા તેઓને ન્યાય કરવાનું સોંપવામાં આવ્યું, અને ઈસુની શાહિદીને લીધે તથા દેવના વચનને લીધે જેઓનો શિરચ્છેદ થયો હતો અને જેઓ શ્વાપદની તથા તેની મૂર્તિની પૂજા કરી નહોતી અને પોતાના કપાળ પર અથવા પોતાના હાથ પર તેની છાપ લીધી નહોતી, તેઓના આત્માઓને મેં જોયા, તેઓ જીવતા થયા અને ખ્રિસ્તની સાથે 1000 વર્ષ રાજ કર્યું. So all the faithful people, all the overcomers, already raptured and alive for 7 years and proved with their death that they are overcomers, all of them together would reign for 1000 years. માટે જે જીવંત લોકો ઉંચકાઈ ગયા હશે અને 7 વર્ષના ગાળા દરમિયાન જેઓ પ્રભુ પ્રતિ વિશ્વાસુ રહીને શહીદ થયા હશે તેઓ જીવંત છે, પુરવાર કર્યું, તેઓ પણ પ્રભુની સાથે 1000 વર્ષ રાજ કરશે. I am skipping two important things. બે અગત્યની વાતોને હું છોડી દઉં છું. First, the 12 differences between the public coming, secret coming. જે ગુપ્ત રીતે પ્રભુ આવશે અને જાહેરમાં આવશે એના 12 તફાવતો છે. Now, if God gives us time tomorrow, we'll do it or we'll skip it. Secondly, what would happen during that millennial reign on this earth? How it will be? અને 1000 વર્ષનું જે પ્રભુનું રાજ્ય પૃથ્વી પર હશે ત્યારે શું શું બનશે એ વાત પણ આપણે છોડી દઈએ છે. Nowadays people are asking questions. હવે આ દિવસમાં લોકો પ્રશ્નો પૂછે છે. Shouting in the open air. અમે તો બહાર જાહેરમાં પ્રચાર કરો છો. God is a loving God. ઈશ્વર પ્રેમી છે. Why there is sickness? શા માટે માંદગી છે? Why there is famine? શા માટે દુકાળ છે? Why handicapped people are there? શા માટે અપંગ લોકો છે? Why God did all this? શા માટે ઈશ્વરે આ બધું કર્યું? God did not do all this. Man's sin brought all this. ઈશ્વરે આ કર્યું નથી, માણસે પાપ કરીને આ બધું આણ્યું છે. To some extent, all these will be removed during millennial reign. કેટલીક હદ સુધી 1000 વર્ષના રાજ્યમાં આ બધાને નાબૂદ કરી નાખવામાં આવશે. And you will be ruling. અને તમે રાજ કરતા હશો. Are you born again? શું તમે નવો જન્મ પામ્યા છો? And have you made the Lord Jesus Christ as King of King in your life? શું તમારા જીવનમાં પ્રભુ ઈસુને રાજાઓના રાજા તરીકે સ્થાન આપ્યું છે? It's a wonderful life. આ અદ્ભુત જીવન છે. Satan will tell you his life. If you surrender to Lord Jesus Christ, your life will be miserable. શેતાન તમને આ જુઠ્ઠાણું કહેશે, જો તમે તમારું જીવન પ્રભુ ઈસુને સોંપશો તો પ્રભુ ઈસુ તમને હેરાન કરી નાખશે. No, beloved. ના વાલાઓ. The most wonderful life is the life surrendered to the Lord Jesus Christ fully. જે જીવન પ્રભુ ઈસુને સંપૂર્ણ રીતે સમર્પિત થયેલું હોય તે જીવન સૌથી ઉત્તમ જીવન છે. Try it today. આજે એનો તમે અખતરો કરી જુઓ. Those of you who are not born again, ask him to come into your heart. જો તમારા માં હજુ નવો જન્મ પામ્યા નથી, પ્રભુને કહો કે તે તમારા હૃદયમાં આવે. Those of us who are born again, let us tell him in our heart. આપણા માં જેઓ નવો જન્મ પામેલા છે, આપણે પ્રભુને આપણા હૃદયમાં કહીએ. Lord, forgive me. I have allowed many idols to come into my heart. પ્રભુ, મેં મારા હૃદયમાં ઘણી મૂર્તિઓને સ્થાન આપ્યું છે. પ્રભુ, મને માફ કર. From today, thou art the only Lord of my life. આજથી માત્ર તમે મારા જીવનના પ્રભુ હશો. May the Lord bless His word. પ્રભુ એના વચન પર આશીષ આપે. Shall we pray? પ્રાર્થના કરીએ. Our loving and living Heavenly Father. અમારા જીવંત અને કૃપાળુ પ્રેમી આકાશમાના બાપ. With trembling heart we come before Thee. અને ધ્રુજતા હૃદયે અમે તમારી પાસે આવીએ છીએ. All of us are precious to Thee. હમ સર્વ તમારા માટે મૂલ્યવાન છીએ. Thou hast done everything for our glorification. અમારા મહિમાને સારું તમે બધું જ કર્યું છે. Tongues are not enough.
અને પ્રભુ અમારી જીભો એ બધું વર્ણવવા પર્યાપ્ત નથી. અવર લાઈફ ઇઝ નોટ ઇનફ. અમારું જીવન એ માટે પૂરતું નથી. ટુ ગ્રાસ્પ ધીસ થિંગ્સ ફૂલી એન્ડ એક્સપ્લેઇન ધીસ થિંગ્સ ફૂલી. આ બધી વાતો અમે સમજી શકીએ કે સમજાવી શકીએ એને માટે અમે યોગ્ય નથી. વી ઓન્લી પ્રે હેવનલી ફાધર. પણ સ્વર્ગીય પિતા અમારી એટલી જ પ્રાર્થના છે. નન ઓફ અવર ડિયર વન્સ એન્ડ ઓલ ઓફ અસ મે નોટ બી લેફ્ટ આઉટ. પ્રભુ અમારામાંનો કોઈ પણ રહી ન જાય. કન્ટિન્યુ ટુ સ્પીક ટુ અસ થ્રુ ધ સર્વન્ટ ઇન ધ સેકન્ડ સેશન. અને તમારા દાસ દ્વારા બીજા ભાગમાં પણ અમારી સાથે બોલવાનું જારી રાખો. ગિવ ધ ઓલ ધ ગ્લોરી પ્રે વિથ થેન્ક્સગિવિંગ ઇન ધ એક્ઝાલ્ટેડ નેમ ઓફ અવર લોર્ડ એન્ડ સેવિયર જીસસ ક્રાઇસ્ટ. ઉપકાર સ્તુતિ સાથે અમારા પ્રભુ અને તારનાર ઈસુ ખ્રિસ્તના ઊંચા કરાયેલા નામથી માંગીએ છીએ. આમેન.